હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવું નવી રીતે શાકની રેસીપી। તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમે પનીરનું શાક કે પછી પાવભાજી ખાવાનું પણ ભૂલી જશો। ફક્ત 5 થી 10 જ મિનિટમાં તમે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો અને એટલું ટેસ્ટી લાગશે કે ઘરમાં બધા વારંવાર બનાવવાની જીદ કરશે। અને ઘરમાં કોઈ પણ શાક ના હોય તો તમે ઝટપટ આ શાક બનાવીને તૈયાર કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું શાક બનાવવા માટે આપણે બાઉલમાં અડધો કપ અને તેના ઉપર 1/4 કપ એટલે કે 3/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું। સાથે તેમાં એક ઝીણું કટ કરેલું તીખું લીલું મરચું ઉમેરીશું। અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે તેમાં થોડા ફ્રેશ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું। તો આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનીને તૈયાર થશે। બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે તેમાં બિલકુલ થોડું થોડું કરીને પાણી ઉમેરતા જઈશું અને મીડિયમ થીક એવું બેટર બનાવી લઈશું। તો અહીંયા ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે એકસાથે વધારે પડતું પાણી નથી ઉમેરી દેવાનું। આ બેટર આપણે વધારે પડતું જાડું પણ નહીં અને વધારે પડતું પાતળું પણ નહીં, એ જ રીતનું રાખવાનું છે। તો બિલકુલ આ જ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું, મિક્સ કરતા જઈશું અને મીડિયમ થીક એવું બેટર બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે અને આટલું બેટર બનાવવામાં મારે અડધા કપ અને તેના ઉપર 2 ટેબલસ્પૂન જેટલા પાણીનો યુઝ થયો છે। અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતનું ચમચીમાંથી પડે એ રીતનું જ તમારે બેટર રાખવાનું છે। તો બેટરને સાઈડ ઉપર રાખીશું અને શાક બનાવવા માટે પેનમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું ને જીરાનો હલકો કલર બદલાવા દઈશું। જીરાનો હલકો કલર બદલાઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે તેમાં 1 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું। અહીંયા તમે આદુ લસણને એકદમ ઝીણા ઝીણા કટ કરીને ઉમેરવા માંગતા હોય તો એ રીતે પણ ઉમેરી શકો છો। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આદુ અને લસણની પેસ્ટને 1 મિનિટ માટે સાતળી લઈશું એટલે તેની હલકી એવી કચાશ દૂર થઈ જશે। આદુ લસણની પેસ્ટ સતળાઈ જાય એટલે હવે તેમાં 1 કપ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું। તો અહીંયા તમારે ડુંગળીને બને એટલી ઝીણી કટ કરવાની છે। અહીંયા મેં ચોપરમાં ડુંગળીને એકદમ ઝીણી કટ કરી લીધી હતી। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળીને 2 મિનિટ માટે સાતળી લઈશું। તો અહીંયા આપણે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની, ફક્ત 2 મિનિટ માટે તેની હલકી કચાશ દૂર થાય ત્યાં સુધી તેને સાતળીશું। તો અહીંયા મેં ડુંગળીને 2 મિનિટ જેવી મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લીધી છે। હવે તેમાં 1 ટેબલસ્પૂન ચણાનો લોટ ઉમેરીશું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ચણાના લોટનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થાય અને એકદમ સરસ એવી સુગંધ આવે ત્યાં સુધી તેને આ રીતે ડુંગળીની સાથે સાતળીશું। તો આ રીતે આપણે 1 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું, તેનાથી આપણું શાક ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે। તો લગભગ 2 મિનિટ જેવું થયું છે અને આપણા ચણાના લોટનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે અને એકદમ સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે। તો હવે તેમાં 2 થી 3 મીડિયમ સાઇઝના ઝીણા ચોપ કરેલા ટામેટા ઉમેરી દઈશું। અહીંયા તમે ટામેટાની પ્યોરી કરીને પણ તેનો યુઝ કરી શકો છો। મિક્સ કરી દઈશું અને ટામેટાને પણ આપણે 2 મિનિટ માટે આ જ રીતે ખુલ્લું સાતળીશું। અહીંયા મેં ટામેટાને આ જ રીતે ખુલ્લું 2 મિનિટ માટે સાતળી લીધા છે। હવે આપણે તેને ઢાંકીને ફરીથી 2 મિનિટ માટે કૂક થવા દઈશું, જેનાથી આપણા ટામેટા એકદમ એવા સોફ્ટ થઈ જશે। અને હવે લગભગ 2 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે ટામેટાને એકવાર ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા ટામેટા એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે। તો એકવાર સારી રીતે મિક્સ કરીશું। મિક્સ થઈ જાય એટલે હવે તેમાં મસાલા ઉમેરીશું। તો અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। મીઠું આપણે બેટરમાં પણ ઉમેરેલું છે એટલે એકદમ ધ્યાનથી ઉમેરવાનું। 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। તો અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। 1/2 ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું। અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો ગરમ મસાલો ઉમેરીશું। અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું।
અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. અહીંયા બધા જ મસાલાને મેં એકદમ સારી રીતે સાતળી લીધા છે. હવે તેમાં આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો આ રીતે આપણે પાણી ઉમેરીશું એટલે આપણા મસાલામાંથી એકદમ સરસ એવું તેલ સેપરેટ થશે અને મસાલા બિલકુલ બળી પણ નહીં જાય. તો મિક્સ કરી લઈશું એકદમ સારી રીતે અને ત્યાર પછી તેને ઢાંકીને ફક્ત 1 મિનિટ માટે કૂક કરી લઈશું. તો હવે લગભગ 1 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે ગ્રેવીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવીમાં એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે. હવે આપણે જે ચણાના લોટનું બેટર બનાવીને તૈયાર કરેલું તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું એટલે બિલકુલ પણ તે તળિયે ચોંટી નહીં જાય. અને હવે બિલકુલ આ રીતે આપણે તેને ગ્રેવી ઉપર બધા બેટરને ઉમેરી દઈશું. તો આ રીતે બેટર ઉમેર્યા પછી તમારે બેટરને બિલકુલ પણ મિક્સ નથી કરવાનું. આ જ રીતે તેને ઢાંકીને 4 થી 5 મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ 4 મિનિટ જેવું થયું છે. હવે આપણે બેટરને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયું છે. તો હવે આ રીતે તાવેતાની મદદથી બધા જ બેટરના આપણે એકદમ નાના નાના પીસ કરી લઈશું. તો જે રીતે આપણે પનીર ભુરજીનું શાક બનાવતા હોઈએ છીએ અને પનીરના એકદમ ઝીણા ઝીણા ટુકડા કરતા હોઈએ છીએ એ જ રીતે આપણે આ બેટરને એકદમ ઝીણું ઝીણું કટ કરી લઈશું. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમે પનીરનું શાક ખાવાનું પણ ભૂલી જશો અને એકવાર તમે બનાવશો તો ઘરમાં વારંવાર બધા બનાવવાની જીદ કરશે, એટલું ટેસ્ટી લાગે છે. અને ફક્ત તમે 5 થી 10 જ મિનિટમાં બનાવીને તૈયાર પણ કરી શકો છો. તો બિલકુલ આ રીતે બધા નાના નાના પીસ કરીને આપણે તેને ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ગ્રેવી માટે પાણી ઉમેરીશું. તો પહેલાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ત્યાર પછી આપણે બાકીનું પાણી ઉમેરીશું. તો હવે ફરીથી તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા ટોટલી મેં 1 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને તેને ઢાંકીને ફક્ત 2 મિનિટ માટે રાખીશું એટલે આપણું એકદમ પરફેક્ટ એવું શાક બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું એકદમ પરફેક્ટ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેના ઉપર થોડાક ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આનાથી વધારે આપણે શાકને બિલકુલ પણ ઓવરકુક નહીં કરીએ. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો રોટલી કે પરાઠા સાથે ખાવાની મજા પડી જાય તેવું એકદમ ટેસ્ટી એવું આપણું આ બેસનનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે ક્યારે આ રીતે એકદમ ઝટપટ બની જાય તેવું બેસનનું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રીતે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો અને તમારું શાક કેવું બન્યું છે એ પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તમે એકવાર બનાવશો તો ઘરમાં વારંવાર બધા બનાવવાની જીદ કરશે, એટલું ટેસ્ટી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.